એક વાત સાચી સાચી બતાવજો મિત્રો, જો ખોટું બોલશો તો આજે રાતે ઊંઘ નહીં આવે. વિવાહ શું છે? વિવાહ એક સુંદર જંગલ છે જ્યાં બહાદુર સિંહોનો શિકાર હરણીઓ કરે છે. લગ્ન એટલે અરજી સાંભળો છો થી લઈને બહેરા થઈ ગયા છો શું સુધીનો સફર. લગ્ન એટલે તમારા જેવો કોઈ નથી થી લઈને તમારા જેવા તો ઘણા જોયા છે સુધીનો સફર. લગ્ન એટલે આપ રહેવા દો થી લઈને મહેરબાની કરીને તમે તો રહેવા જ દો સુધીનો સફર. લગ્ન એટલે તમે મને નસીબથી મળ્યા છો થી લઈને નસીબ ફૂટ્યું હતું એટલે તમે મળ્યા સુધીનો સફર. લગ્ન એટલે ક્યાં ગઈ હતી જાન થી લઈને ક્યાં મરી ગઈ હતી સુધીનો સફર. અને લગ્ન જીવન તો કાશ્મીર જેવું છે મિત્રો. સુંદર તો છે જ પણ ટેન્શન બહુ છે. એક ગામની સીધી સાદી છોકરીની હમણાં જ શાદી થઈ. બીજા દિવસે સવારે છોકરી થોડી લંગડાતી લંગડાતી સાસુ સામેથી પસાર થઈ. સાસુ બોલ્યા, એ બહુ શું થયું, આવું લંગડાતી કેમ ચાલે છે? બહુ શરમાતી શરમાતી બોલી, કઈ નહીં સાસુમાં, તમારા દીકરાને નવી ગાડી મળી છે ને એ તો આખી રાત જોર જોરથી ચલાવતો રહ્યો, પહેલી સ્પીડમાં. થોડું એડજસ્ટ થવામાં તકલીફ તો પડે જ ને. આ સાંભળતા જ સાસુએ દીકરાને બોલાવ્યો અને કહ્યું, એ બેટા, નવી ગાડી હોય તો થોડું ધીમે ચલાવજે, નહીતર એન્જિન બગડી જશે. દીકરો હસીને બોલ્યો, માં, શરૂઆતમાં જોરથી ન ચલાવીએ તો એન્જિન જલ્દી જામ થઈ જાય છે. હવે મિત્રો, ગાડી અને એન્જિનનો અર્થ સમજાયો કે નહીં? સમજાયો હોય તો લાઈક ઠોકજો. એક દિવસ ડોક્ટર પાસે એક પાગલ આવ્યો તો ડોક્ટરે બોલ્યા, બતાવો તમે પાગલ કેવી રીતે બન્યા? ડોક્ટર સાહેબ, પાગલ કોઈ શોખથી થાય છે શું? મેં એક વિધવા સ્ત્રી સાથે લગ્ન કર્યા, તેની એક યુવાન દીકરી હતી. થોડા દિવસ પછી મારા પિતાજીને એ જ દીકરી પસંદ આવી ગઈ અને તેમણે તેની સાથે લગ્ન કરી લીધા. એ દીકરી મારી પત્નીની દીકરી હતી. તો લગ્ન પછી એ મારી માં બની ગઈ અને હું બની ગયો મારા જ બાપનો સસરો. પછી તેમના ઘરે એક દીકરી જન્મી. હવે એ દીકરી સંબંધમાં મારી બહેન પણ છે અને કારણ કે હું તેની નાનીનો પતિ છું તો એ મારી નાતિન પણ બની ગઈ. આ પછી મારી પત્નીથી મને એક દીકરો થયો. હવે એ જ દીકરો મારા બાપનો સાળો બની ગયો અને હું મારા જ દીકરાનો ભાણેજ બની ગયો. ડોક્ટર ગુસ્સામાં બોલ્યા, બસ કર પાગલ, 1 મિનિટ પણ વધારે બોલીશ તો હું પણ પાગલ થઈ જઈશ. દોસ્તો, જો તમને લાગે કે આ જોક સાંભળીને થોડુંક પણ તમારું મન ખુશ થયું હોય તો વિડીયો લાઈક કરીને જજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળશું ફરી કોઈ બીજી મજેદાર વિડીયો સાથે. બાય.